વડ સાવિત્રીના વ્રતમાં આપણે ચોથા દિવસની જે ઓફર મૂકવાની હતી, આ 950ની સાડી માત્ર 550માં હતી, હવે માત્ર મળશે ખાલી 450 રૂપિયામાં આપણે સેલ કરવાના છે. લિમિટેડ સ્ટોક છે, છેલ્લો સેટ વધ્યો છે. જેને પણ જોઈએ વહેલા તે પહેલાં આવી જાઓ. એમાં ક્લોઝઅપથી તમને શોર્ટ બતાવજો. મસ્ત ડાયમંડ વર્કની આખી સાડી રહેશે અને જોરદાર. જો આખી સાડી એકવાર ઓપન કરીને બતાવી દઉં છું. જોરદાર સાડી છે, આખામાં ડાયમંડ વર્ક, બે બાજુ બોર્ડર આવશે અને બ્લાઉઝ પણ એકદમ જોરદાર હેવી સિલ્કમાં આવશે. જો અને નીચેની સાઈડ બોર્ડર પટ્ટી આવશે બ્લાઉઝમાં પણ. 9 કલરનો સેટ રહેશે, ટોટલ 10 કલર.